હેપી વીકેન્ડ, હેપી વુમન્સ ડે. હા, મને ખબર છે તમે બધા કહેશો કે રોજ બધા જ દિવસો સ્ત્રીઓના જ હોય છે. બધા દિવસ સ્ત્રીઓના પણ હોય છે, પુરુષોના પણ હોય છે, ટૂંકમાં આપણા હોય છે. પણ હવે આજે આખું ઇન્ટરનેશનલ વર્લ્ડમાં વુમન્સ ડે ઉજવાય છે તો વિશ કરી જ શકાય છે, રાઈટ? હેપી વુમન્સ ડે. આ કવિતા મેં આજે જ લખી છે, ચાંદલા ઉપર છે. આશા રાખું છું તમને બધાને ગમશે. મને લાગતું હતું કે હું આધુનિક સ્ત્રી છું, આઉટ ઓફ બોક્સ છું. મને લાગતું હતું કે હું એક આધુનિક સ્ત્રી છું, આઉટ ઓફ બોક્સ છું. પણ હવે મને સમજાય છે કે હું પણ મારી મમ્મી અને માસીની પરંપરાનો ભાગ અને હિસ્સો બની ગઈ છું. આજે જ્યારે અરીસા ઉપરથી મેં મારો ચાંદલો લઈ મારા કપાળે ચોંટાડ્યો ને, ત્યારે અરીસાએ મને પૂછ્યું કે અરે વાહ, આજે તો બહુ ખુશ લાગે છે ને, આજે શું ખાસ છે? મને થાય છે કે જ્યારે હું મારા કપાળ પરથી ચાંદલો અરીસા પર લગાડું છું ત્યારે, અથવા અરીસા પરથી ચાંદલો લઈ મારા કપાળ પર લગાડું છું ત્યારે સેજ અરીસો મારા ચહેરાને વાંચી લે છે. મારી ચૂપકીદીઓને, મારી નિરાશાઓને, મારી ખુશીને, મારી ઉત્કંઠાઓને, મારા ઉલ્લાસને એ સમજી લે છે. બાળપણમાં મૂંઝાઈ જતી હતી કે મમ્મી, કાકી, માસી, ફોઈ આ બધા ચાંદલો અરીસા પર કેમ ચોંટાડી દે છે? કોના માટે ચોંટાડી દે છે? કોને જોવો હશે લાલ લાલ ગોળ ગોળ ચાંદલો ત્યાં? એ ત્યારે તો નહોતું જ સમજાયું, ને હવે સમજાઈ ગયું છે એવો કોઈ દાવો પણ નથી. પણ હું હવે એમની પરંપરાનો હિસ્સો બની ગઈ છું. કદાચ ચાંદલા અને અરીસા વચ્ચે પણ કોઈ નામ વગરનો સંબંધ હશે. જ્યારે પોતાનું અંતર્મન સવાલ કરતું હશે ત્યારે અરીસામાંથી જ સ્વનો પડછાયો જવાબ આપતો હશે. સ્વની સ્વગત વાતો, સ્વની સ્વગત વાતો ઘણીવાર કોઈ સાંભળનાર નહીં, કોઈ સમજનાર પણ નહીં. અને એવી વાતો જે મારો પડછાયો અરીસામાં સમજી પણ લે છે અને સાંભળી પણ લે છે. ચાંદલો શૂન્ય બની જાય છે, શાંત બની જાય છે અને બહુ વાર સુધી અરીસા પર ટકી જાય છે. બિલકુલ મારી જેમ હું પણ પોતાને અરીસામાં જોઉં છું અને પોતાની જાતને પોતે જ સંભાળી લઉં છું. અને એટલે જ મને લાગતું હતું કે હું આધુનિક સ્ત્રી છું ને આઉટ ઓફ બોક્સ છું, પણ મને હવે સમજાય છે કે હું પણ મારી મમ્મી અને માસીની પરંપરાનો ભાગ બની ગઈ છું. બીજું એક કાવ્ય છે અહીંયા આગળ. મને લાગે છે કે કોઈ પત્નીએ પોતાના પતિ માટે લખેલું કાવ્ય છે. સોરી. સુંદર કાવ્ય છે. પણ હું સ્ત્રી છું, તમે ચાહો તો મારા ગાલને તમારી બંને હથેળીઓની વચ્ચે પકડી થેન્ક યુ કહ્યા વિના હળવેકથી મારા કપાળને ચૂમી શકો છો. તું ખુશ છે ને? તું ખુશ છે ને? આવું પૂછી શકો છો. મારા સપનાઓ પૂરા નહીં કરો તો ચાલશે, એ તો હું પૂરા કરી જ લઈશ, પણ જે મારી આંખોમાં સચવાયા છે એની ભીનાશનું કારણ ન બનશો. તમે મારા સુકાઈ ગયેલા સપનાને ભીના કરવા હવાને બદલે તમારો શ્વાસ આપજો. તમે ચાહો તો મને રોપી શકો છો એક ખાલી કુંડામાં. તમે ચાહો તો રોપી શકો છો મને એક ખાલી કુંડામાં. કુંડામાં ઝાડ નહીં થાય, છોડ જ ઉગે, એ જે માન્યતા છે ને એને હું ખોટી પાડી દઈશ. કુંડામાં ઝાડ નહીં, છોડ જ ઉગે ને એ માન્યતાને હું ખોટી પાડી દઈશ. તન મન ધનથી હું ઘર અને બાળકોને સાચવી લઈશ. પણ હા, તમે ધ્યાન રાખજો કે હું તમારા ઘરનો સામાન નથી કે તમે મને મન થાય ત્યારે અભરાઈ પર ચડાવી દો. હું શ્વાસ છું, આ ઘરનો ઓક્સિજન છું. સ્ત્રીપણાના અભિમાનથી નથી પીડાતી. અને મહિલા દિવસની શુભેચ્છાઓ પણ નહીં આપશો તો ચાલશે. પણ જ્યારે હું પોતાના મને જીવી લઉં છું, પોતાનામાં જીવી લઉં છું, ત્યારે પ્રત્યેક એ દિવસને હું મહિલા દિવસ તરીકે ઉજવી લઉં છું. હું સ્ત્રી છું. બીજું એક પોતાનું જ લખેલું કાવ્ય છે અહીં. હું ચૂપ રહું તો એને મારી હાર નહીં સમજતા. મારી ચૂપકીરીઓને બેકાર નહીં સમજતા. મારી અંદર ઢબુરાયેલા દબાયેલા શબ્દો સમય આવતા દાવાનળ બની જશે, એને નક્કામાં નહીં સમજતા. હું સંબંધોને સાચવવા બળતી રહી છું ને
છાંયડો બની વિસામો ધરતી રહી છું. અંદર કદાચ તૂટી હોઈશ પણ મેં દરેક વખતે મારી અંદર તેજની જ્યોતને સતત પ્રગટતી રાખી છે. મેં મારી જાતને જ વચન આપ્યું છે કે ડર તો લાગે પણ સેજ કરીને હું જીવતા શીખી જઈશ. સ્ત્રી છું, અબળા કે અશક્ત નથી. હું થંભી નહીં જાઉં, હું ચાલતી રહીશ. મારી ઓળખાણ મારા નામ કે ઉપનામથી નથી. મારી ઓળખાણ છે મારા સ્વપ્નાઓની ઉડાણથી. જો હું ઊભી રહી જાઉં કે ઠરી જાઉં તો સમજજો કે હું બમણા વેગે કંઈક કરી જવાની છું. હું ચૂપ રહું તો એને મારી હાર નહીં સમજતા. પછી નીરજા પિક્ચરનું એક કાવ્ય પ્રસન્ન જોશીએ લખ્યું છે અને કેટલું સુંદર કાવ્ય છે. કહેતા હે પલ खुद से निकल, जीते हैं चल, जीते हैं चल, जीते हैं चल. गम मुसाफिर था जाने दे, धूप आंगन में आने दे. कितनी साची बात है कि धूप आंगन में आने दे. तलवों के नीचे ठंडी सी एक धरती कहती है आजा दौड़ेंगे. यादों के बक्से में जादू सी खुशबू है कहती है सब पीछे छोड़ेंगे. उंगलियों को रेत की तरह बहने दे, आज और अभी में खुद को रहने दे. कहता है पल खुद से निकल, जीते हैं चल, जीते हैं चल. एक टुकड़ा हंसी चख ले, एक डाली जिंदगी रख ले. हिचकी रुक जाने दे, सिसकी थम जाने दे. इस पल की ये गुजारिश है. मरना क्यों जी लेना बूंदों में, पी लेना बूंदों को, तेरे ही सपनों की बारिश है. पानियों को रस्ते तू बनाने दे. रोशनी है खुद को खो जाने दे. कहता है पल खुद से निकल, जीते हैं चल, जीते हैं चल. हैप्पी वुमेन्स डे.